મલુ આ ફૂલ મારા દેવને ચડી રહ્યા હે જે ભૂવો ધોળવા બેહે એટલે દેવનું ઘર કે શું કરીએ તો દેવ રાજી થઈ જાય એમ કરી કરીને કિરણા ફૂલ માથે મક્ષી વેરી જાય આચું આચું પણ હું બલાહના ફેરની માતા હું ડીહાવળ હેદવડી પરગડેની ચેર કોઈને છે રાજાલાની માતા અમૃત પરમાની માતા ધોળતી છું ઓડી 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 આન મારી પંતુ વેળા આવે સાગર માથે પાઘડી છે એ પાઘડી બજારમાં લેવા જો ને તો સાગર 200-500 રૂપિયા તમને દુકાન વાળો આપી દે એ પાઘડી લઈને તમે ઘેર આવો તિજોરી મૂકી દો તો એ જ કિંમત 200-500 ની એને બહાર લાવો આંધળોનો ભાઈ માથે પાઘડી બોધી એ પાઘડી લઈ માથે બોધી અને મારા વિહત ગોગા શિકોતરોમાં ઓમ હાથ જોડીને પાઘડી ઉતારે અને રોણા ભુવા બનાની ફેરની માતા ધોડીને બોલતી છે મારા ચહેરના રોમખમા કહેતા હોય બજારમાંથી તિજોરી ઉધી લાવો તો ઉધી 200-500 ની અને રોણા દેવના જો માથે આવે અને તમારી પાઘડી કરોડની ના કરો ને બલાહની માતા મારો દ્વારકાનો ધણી રાજી છે પણ સાગર સપને પડ્યું હોય ટવકા મારા દેવલા હોય કોતળ હજુ મારા રોણા વાભળેલા હોય તો સ્વભાવ છે બોલીને દઈ રહી હું કે હવારનો દાડો ઉગે એટલે ફૂલે કે લઈ જાય મક્ષી ફૂલે કે લઈને મારી પંચુ દેવું બે પોચ ભાઈ ભેગા થઈને મારા દેવમાં હાથ જોડશે કે થોડા ઘણું આગું પાછું થયું હોય કોઈ ભૂલ ચૂક થઈ હોય વિહેત માફ કરજે અને કોઈ મહેમાન હચવાણો ન હોય કોઈ ભૂવો ધોળ્યા વગર ગયો હોય તોય દેવી તમે રાજી કિલોલ કરી દેજો આટલું કઈ હું બનાહની માતા ધોળતી છું આ મંદિરમાં સુરમિયા લાડવા છે સુરમિયા લાડવા જેવો દેવા છે પણ મારી પંચુ સુરમિયા લાડવા ઓની જ ભાવે છે એની નહીં ભાવતા આ લાડવા ઓની ભાવે નહીં ભાવતા આજ મારી પંચુ ધોળી સાહજીવી ઓછો વાળેલો સંગ નહીં કરેલો તો લાલ ઓછો વાળીનો ઉજે સંગ કરતો છે અને તારા દેવના ઘરનું તળિયે પડ્યું હોય અને આભલા ના લઈ